નમસ્તે મિત્રો, બંધારણના લેક્ચરમાં આપનું સ્વાગત છે। મિત્રો, આપણે બંધારણ અંતર્ગત ચર્ચા કરી રહ્યા છીએ। રાજ્યો અને સંઘ વચ્ચે સત્તાની વહેંચણી એની વાત કરી રહ્યા છીએ। તો સત્તાની વહેંચણી ત્રણ બાબતમાં થાય છે: ધારાકીય સત્તાની વહેંચણી, કારોબારી સત્તાની વહેંચણી અને ત્યારબાદ નાણાકીય સત્તાની વહેંચણી થાય છે। તો આની પહેલાના વિડીયોમાં આપણે જોઈ ગયા ધારાકીય સત્તાની વહેંચણી। હવે આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે સંઘ અને રાજ્યો વચ્ચે કારોબારી સત્તાની વહેંચણી કેવી રીતે કરવામાં આવે છે। હવે આપણે જાણીએ છીએ ધારાકીય સત્તા એટલે કે કોઈ પણ વિષય ઉપર કાયદો, કાનૂન અને નિયમો બનાવવાની સત્તા એને ધારાકીય સત્તા કહેવામાં આવે છે। અને ત્યારબાદ જે પ્રકારના નિયમો, કાનૂનો બનાવ્યા છે એ પ્રમાણે વર્તન, એનું પાલન કરાવવું એને કારોબારી કહેવામાં આવે છે। તો એને પાલનની સત્તા, કારોબારી સત્તા સંઘ અને રાજ્યો વચ્ચે કેવી રીતે વિભાજિત છે તેની આપણે અહીં ચર્ચા કરી લઈશું। એ પહેલાંની પૂર્વેના વિડીયોને થોડો રિવાઇઝ કરી લઈએ તો આપણે જાણીએ છીએ કે ભારત એક સમવાયતંત્રી દેશ છે। ભારત એક સમવાયતંત્રી છે જેમાં સંઘ યાદી આવે છે, રાજ્ય યાદી હોય છે અને સંયુક્ત યાદી હોય છે। એટલે કે કુલ વિષયોને ત્રણ યાદીમાં વહેંચવામાં આવ્યા છે, જેમાં સંઘ યાદીના વિષયો ઉપર કાયદા બનાવવાની, ધારા બનાવવાની સત્તા સંઘ પાસે છે। એવી જ રીતે રાજ્ય યાદીના વિષય ઉપર ધારા બનાવવાની સત્તા રાજ્યો પાસે હોય છે। એવી જ રીતે સંયુક્ત યાદી હોય છે જેના પરની સત્તા સંઘ અને રાજ્યો બંનેને સમાનપણે રહેલી છે। એટલે કે એના પર સંઘ પણ કાયદા બનાવી શકે છે અને રાજ્યો પણ કાયદા બનાવી શકે છે। પરંતુ ક્યારેક એવી વિડંબના, ક્યારેક એવી સ્થિતિ ઊભી થાય કે એક જ વિષય પર બંને કાયદાઓ બનાવે। જો બંને કાયદાઓ સમાન હોય તો કોઈ પ્રશ્ન થતો નથી, પરંતુ જો રાજ્યો અને સંઘના બંનેના કાયદાઓ અલગ અલગ જતા હોય સંયુક્ત યાદી ઉપર, તો ત્યારે સંઘના કાયદાઓ પ્રભાવી બને છે, રાજ્યના પ્રભાવી બનતા નથી। એટલે સંયુક્ત યાદી પર સંઘ પાસે વધારે સત્તાઓ રહેલી છે। આ વાત થઈ ધારાકીય સત્તાની। હવે આપણે અહીં વાત કરીશું કારોબારી સત્તાની વહેંચણી। તો જેવી રીતે સંઘ યાદી પર ધારાઓ સંઘ બનાવે છે, તો એ જ વિષય ઉપર જે પ્રમાણે એને ધારા કાયદાઓ બનાવ્યા છે એ પ્રમાણે એનું કારોબારીની જવાબદારી પણ સંઘ પાસે, સંઘ સરકાર પાસે જ રહેશે। કારોબારી એટલે કે એ કાયદા પ્રમાણે વર્તન કરાવવું, એ કાયદાઓનું પાલન કરાવવું। એવી જ રીતે રાજ્ય યાદીના જેટલા વિષયો છે એના ઉપર ધારા બનાવવાની સત્તા રાજ્યોની હોય છે, તો એના પરની કારોબારી સત્તા છે એ પણ રાજ્યોનો જ હોય। એટલે કે કારોબારી સત્તા સંઘ યાદી અને રાજ્ય યાદીમાં ધારાકીય સત્તા છે એને જ અનુસરે છે। હવે વાત આવી સંયુક્ત યાદીની। સંયુક્ત યાદીમાં અનુસરતી નથી, થોડું જુદું છે। જેમ આપણે ધારામાં જોયું, સંયુક્ત યાદીમાં રાજ્યો અને સંઘ બંને કાયદાઓ બનાવી શકે છે, પરંતુ કારોબારીની સત્તાની વાત કરીએ તો સંયુક્ત યાદી પર કારોબારી સત્તા રાજ્યોને પ્રાપ્ત થયેલી છે। એટલે કે સંયુક્ત યાદીના જેટલા વિષયો છે એના ઉપર રાજ્યો કાયદા બનાવે કે સંઘ કાયદા બનાવે, તેમ છતાં પણ તેની કારોબારી સત્તા છે રાજ્યો હસ્તક જ રહેલી છે। જ્યારે આપણે ધારાકીય સત્તામાં જોયું હતું કે વધારે સત્તા સંઘ પાસે રહેલી છે। એટલે કે કારોબારી એક જવાબદારીના રૂપમાં હોય છે, આ કારણે વધારે જવાબદારી રાજ્યો પર સોંપવામાં આવી છે। આમ છતાં પણ કેટલીક એવી પરિસ્થિતિઓ છે કે એવી પરિસ્થિતિઓમાં સંયુક્ત યાદી છે, સંયુક્ત યાદી પર કારોબારી સત્તા છે એ પણ સંઘ સરકારને પ્રાપ્ત થાય છે। કેવી રીતે? તો કેટલીક એવી બંધારણીય રજૂઆત છે, એટલે કે બંધારણમાં જેવું વર્ણન કરવામાં આવ્યું છે કે આવી બાબતો હશે તો એની કારોબારી સત્તા સંઘ સરકારને પ્રાપ્ત થઈ જશે, ભલે એ વિષય સંયુક્ત યાદીનો હોય। અને આ સિવાય સંઘની સંસદ છે, સંસદ દ્વારા ઠરાવ પસાર કરવામાં આવે અને ઠરાવ પસાર કરીને પણ કેટલાક વિષયો છે એની જવાબદારી, કારોબારી છે એ સંઘને સોંપી શકાય છે। તો આવી રીતે કંઈક કારોબારી સત્તાની વહેંચણી છે। હવે આપણે અહીં જોઈશું કે બંધારણ હેઠળ સંયુક્ત યાદી પર કારોબારી સત્તા સંઘને કેવી રીતે પ્રાપ્ત થાય છે। બંધારણ દ્વારા આપણે જોયું કે સંઘને આપી શકાય છે। મોટાભાગે કારોબારી સત્તા રાજ્યો પાસે જ છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં બંધારણ દ્વારા સંઘને પ્રાપ્ત થાય છે। તો બંધારણ દ્વારા પ્રાપ્ત થાય છે એવા 4 પ્રકારના કિસ્સાઓ છે, એની આપણે ચર્ચા કરીશું। કેવી 4 બાબતો છે કે જેના કારણે કારોબારી સત્તાઓ સંઘને પ્રાપ્ત થઈ જાય છે। તો સર્વપ્રથમ જોઈએ આંતરરાષ્ટ્રીય સંધિને લાગુ કરવાની સત્તા। આપણે ધારાકીય સત્તાઓની બાબતમાં પણ આજ વાત કરી ગયા કે આંતરરાષ્ટ્રીય સંધિને લાગુ કરવા સંબંધિત ધારો ઘડવો હશે તો એ વિષય સંઘ યાદી હોય કે રાજ્ય યાદી, કોઈ પણનો વિષય હશે એની સત્તા સંઘ સરકારને એટલે કે સંઘની સંસદને પ્રાપ્ત થઈ જાય છે। એવી જ રીતે આંતરરાષ્ટ્રીય સંધિ હોય છે એને લાગુ કરવા માટે કારોબારી સત્તા છે એ કારોબારી સત્તા પણ સંઘને જ પ્રાપ્ત થઈ જાય છે। પછી એ વિષય ભલે સંયુક્ત યાદીનો હોય કે રાજ્ય યાદીનો હોય કે કોઈ પણ યાદીનો, એટલે સંયુક્ત યાદીના વિષયો પર સંઘની સરકારને કારોબારી સત્તા ત્યારે પ્રાપ્ત થાય છે કે એ વિષય આંતરરાષ્ટ્રીય સંધિ છે એને અનુરૂપ હોય, એ લાગુ કરવાની બાબતને અનુરૂપ હોય, ત્યારે કારોબારી સત્તા સંઘમાં ટ્રાન્સફર થઈ જાય છે। આ થઈ પહેલી બાબત। હવે આપણે જોઈએ બીજી, એટલે કે કેટલીક એવી પરિસ્થિતિઓમાં રાજ્યોને આદેશ અન્યથા 365 હેઠળ રાષ્ટ્રપતિ શાસન લગાડી શકાય છે। એટલે કે આનો કહેવાનો મતલબ એવો છે કે સંઘ સરકાર છે કેટલીક પરિસ્થિતિઓ એવી હશે, પરિસ્થિતિઓમાં રાજ્યોને આદેશ આપશે કે તમારે આ પ્રમાણે જ કામ કરવાનું છે। એ બધું બંધારણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે।
જો રાજ્યો આ આદેશનું પાલન કરવામાં ઊણા ઉતરે, એટલે કે પાલન ન કરી શકે, અથવા તો જો રાજ્ય પાલન કરવાનો ઇનકાર કરી દે કે અમે આ કરશું નહીં, તો રાષ્ટ્રપતિની એવી પરિસ્થિતિ સ્પષ્ટપણે જણાઈ આવે છે કે એ રાજ્યમાં બંધારણ અનુસાર શાસન ચાલતું નથી, કારણ કે આ બંધારણ જ સત્તા સોંપેલી છે સંઘ સરકારને. હવે સંઘ સરકાર રાજ્યોને આદેશ આપશે કે તમારે આ પ્રમાણે વર્તવાનું છે. જો રાજ્યો ઇનકાર કરશે તો રાષ્ટ્રપતિ કહેશે કે અનુચ્છેદ 365નો ઉપયોગ કરશે. રાષ્ટ્રપતિ અનુચ્છેદ 365નો ઉપયોગ કરશે અને કહેશે કે આ રાજ્યમાં બંધારણ અનુસાર શાસન ચાલી રહ્યું નથી, એટલે ત્યાં બંધારણીય કટોકટી અંતર્ગત રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે. એટલે કે બંધારણીય કટોકટી છે એ અનુચ્છેદ છે 356 મિત્રો, એ અનુચ્છેદ છે 356, જ્યારે 365 અંતર્ગત અનુચ્છેદ 356 લગાડવામાં આવશે. જ્યારે રાષ્ટ્રપતિ શાસન લગાડવામાં આવશે ત્યારે એ રાજ્યમાં રાજ્ય યાદી અને સંઘ યાદી અને સંયુક્ત યાદી ત્રણેય યાદીની કારોબારી સત્તા છે એ સંઘમાં ટ્રાન્સફર થઈ જશે. આ એક બાબત થઈ. આ બીજી બાબત એટલે કે કટોકટી લાગુ પડશે, બંધારણીય કટોકટી, ત્યારે સત્તા છે એ પ્રાપ્ત થઈ જાય છે સંઘ સરકારને, પ્રાપ્ત થઈ જાય છે કારોબારીની સત્તા. હવે એવા કયા આદેશ છે કે જે સંઘ સરકાર રાજ્યોને કરી શકે? એવા બધા આદેશ તો કરી શકશે નહીં. કયા આદેશ છે એનો ઉલ્લેખ પણ અહીં કરવામાં આવ્યો છે. એ પણ 4 પ્રકારના આદેશ છે એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જોઈએ, સર્વપ્રથમ તો અનુચ્છેદ 256. અનુચ્છેદ 256માં શું કહેવામાં આવ્યું છે કે સંઘના કાયદાઓના યોગ્ય પાલન માટે રાજ્ય સરકારને આદેશ. એટલે કે સંઘ સરકાર દ્વારા બનાવેલા કાયદાઓ હશે એનું રાજ્યો દ્વારા યોગ્યપણે પાલન કરવામાં આવશે, એવો આદેશ કરવામાં આવશે. જો યોગ્યપણે રાજ્ય દ્વારા પાલન કરવામાં નહીં આવે 256 અનુસાર, તો રાષ્ટ્રપતિ કહેશે કે રાષ્ટ્રપતિ શાસન લગાડી દેવામાં આવે. આ થઈ પહેલી બાબત. હવે જોઈએ બીજી બાબત. બીજી છે અનુચ્છેદ 257(1). આ છે અનુચ્છેદ 256. હવે બીજી છે 257(1). એમાં કહેવામાં આવ્યું છે કે સંઘ સરકાર રાજ્યોને આદેશ આપશે. સંઘ સરકાર રાજ્યોને આદેશ આપશે કે લશ્કરી અથવા રાષ્ટ્રીય મહત્વના સંચાર સાધનોનો વિકાસ કરવામાં આવે, સાથે તેને જાળવી રાખવામાં આવે. આ મોટા ભાગે જે બોર્ડર રાજ્યો છે, જેમ કે ગુજરાત છે, રાજસ્થાન છે, પંજાબ છે, એને લાગુ પડતું હોય છે. ત્યાં લશ્કરી સેના વધારે આવેલી છે, એટલે કે લશ્કર માટે એ લશ્કર એની જાળવી રાખવું, આ સંચાર સાધનો એનું વ્યવસ્થાપન કરવું એ ભારત દેશની અખંડિતતા અને સુરક્ષા માટે જરૂરી છે. આ માટે બંધારણ દ્વારા જ વિશેષ સત્તા આપવામાં આવી છે સંઘ સરકારને કે એ રાજ્યોને આદેશ આપશે કે લશ્કરી અથવા રાષ્ટ્રીય મહત્વના સંચાર સાધનોનો વિકાસ કરવામાં આવે અને એ સિવાય બીજા છે એને જાળવી રાખવામાં આવે. જો આ કરવામાં પણ પાછળ પડશે તો રાષ્ટ્રપતિ શાસન લગાડી દેવામાં આવશે. એટલે અહીં આ અનુચ્છેદ પણ અગત્યનો છે, અનુચ્છેદ 257(1), જ્યાં લશ્કરી અને રાષ્ટ્રીય મહત્વના સંચાર સાધનો છે એને જાળવી રાખવામાં આવે અને એનો વિકાસ કરવામાં આવે. હવે ત્રીજી બાબત છે અનુચ્છેદ 257(3). આ પણ 257, આ પણ 257. હવે આમાં શું વાત કરવામાં આવી છે? આમાં કહેવામાં આવ્યું છે કે રાજ્યોમાં રેલવે તંત્રનું રક્ષણ કરવામાં આવે. એટલે કે સંઘ સરકાર રાજ્યોને આદેશ કરશે કે તમારા રાજ્ય અંતર્ગત જે રેલવેનું નેટવર્ક પથરાયેલું છે એ રેલવેનું રક્ષણ કરવામાં આવે. જો રેલવેનું રક્ષણ નહીં કરે તો રાષ્ટ્રપતિ શાસન લગાડી દેવામાં આવશે. એટલે આ અનુચ્છેદ પણ ખૂબ અગત્યનું છે. રેલવેનું રક્ષણ રાજ્યોને કરવામાં આવે એવો કયા અનુચ્છેદમાં ઉલ્લેખ છે? તો અનુચ્છેદ 257(3) ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે જોઈએ અનુચ્છેદ 339(2). ચોથી બાબત, જો આનું પાલન કરવામાં નહીં આવે તો પણ રાષ્ટ્રપતિ શાસન લાગી જશે. શું કહે છે? તો રાજ્યમાં અનુસૂચિત જનજાતિના કલ્યાણ માટે, રાજ્યો છે એમાં અનુસૂચિત જનજાતિ, મિત્રો અનુસૂચિત જાતિ નથી, અનુસૂચિત જનજાતિ એટલે કે એક પ્રકારે એસટી છે એની વાત કરવામાં આવે છે. આપણે આદિવાસી તરીકે ઓળખીએ છીએ. અનુસૂચિત જનજાતિના કલ્યાણ માટે, એના કલ્યાણ માટે કાર્યક્રમ ઘડવાનો આદેશ આપવામાં આવશે. એ આદેશ સંઘની સરકાર રાજ્યોને આપી શકે. એટલે કે એસટી વર્ગ આવેલો છે રાજ્યમાં, એનું કલ્યાણ કરવા માટેના વિવિધ પગલાઓ ભરવામાં આવે એવો આદેશ સંઘ દ્વારા રાજ્યોને આપવામાં આવશે. અને આદેશ આપીને જો રાજ્યો ના પાડશે અથવા તો એ પ્રમાણે વર્તશે નહીં તો આવા કિસ્સામાં પણ રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે છે. તો આ 4 કિસ્સામાં રાષ્ટ્રપતિ શાસન લાગુ પડી જાય છે તો રાજ્ય યાદી અને સંયુક્ત યાદી બંનેની કારોબારી સત્તા સંઘમાં ટ્રાન્સફર થઈ જાય છે. આ એ વાત થઈ. એ સિવાય બીજું તમને કહી દઉં કે આમાંથી કઈ પ્રકારે બીજો પ્રશ્ન પૂછી શકાશે કે સંયુક્ત યાદીના વિષયો છે એના પરની કારોબારી સત્તા કોને પ્રાપ્ત છે? સંયુક્ત યાદીના વિષયો પર કારોબારી સત્તા કોને પ્રાપ્ત છે? ઓપ્શન આપવામાં આવશે રાજ્યોને, સંઘને, કે રાજ્યો અને સંઘ બંનેને, કે ત્રીજું આપવામાં આવશે કે બંનેમાંથી એક પણ નહીં. તો એવી રીતે ઓપ્શન આપવામાં આવશે તો એનો આન્સર આવશે કે સંયુક્ત યાદીના વિષયો પર કારોબારી સત્તા રાજ્યોને પ્રાપ્ત છે. એવી રીતે ટીક કરવાનું થશે. હવે આ વાત થઈ બીજો કિસ્સો. હવે આપણે પાછું આગળ જોઈએ કે ત્રીજી બાબત, ત્રીજી એવી બંધારણીય કઈ બાબત છે કે જેમાં સંયુક્ત યાદીની સત્તા
સંઘને પ્રાપ્ત થઈ જાય છે. તો હવે કટોકટીની વાત કરવામાં આવી છે. ત્રીજી, અનુચ્છેદ 352 અંતર્ગત રાષ્ટ્રીય કટોકટી લાગુ પાડવામાં આવે. એવી જ રીતે અનુચ્છેદ 356 અંતર્ગત રાષ્ટ્રપતિ શાસન અથવા તો બંધારણીય કટોકટી એ આ અનુસાર લાગુ પાડવામાં આવે અથવા તો આના સિવાયના કિસ્સાઓમાં જો લાગુ પાડવામાં આવે બંધારણીય કટોકટી, રાષ્ટ્રપતિ શાસન. અને એ સિવાય ત્રીજું છે અનુચ્છેદ 360 અંતર્ગત નાણાકીય કટોકટી. આ ત્રણ પ્રકારની કટોકટી લાગુ પાડવામાં આવશે. આવી સ્થિતિમાં સંયુક્ત યાદી અને રાજ્ય યાદી બંને વિષયોની કારોબારી સત્તા છે સંઘને મળી જાય છે, કે એટલે બંનેની કારોબારી સત્તા સંઘને મળી જાય છે. હવે આપણે ધારાકીય સત્તાની વાત કરીએ હતી, જેમાં નિયમો બનાવવામાં આવે છે. એમાં તમે જોયું હશે કે આપણે 360નો ઉલ્લેખ નહોતો કર્યો. નાણાકીય કટોકટી લાગુ પડશે ત્યારે ધારાકીય સત્તા સંઘને પ્રાપ્ત થતી નથી રાજ્ય યાદીના વિષય ઉપર. એ સિવાય રાષ્ટ્રીય કટોકટી અને બંધારણીય કટોકટી બંનેમાં ધારાકીય સત્તા સંઘને પ્રાપ્ત થઈ જતી હતી, પરંતુ 360માં નથી થતી. જ્યારે કારોબારી સત્તાની વાત કરીએ તો 352, 56 અને 60 ત્રણેય અંતર્ગતની કારોબારી સત્તા સંઘને મળી જાય છે. હવે આ ત્રણ બાબત થઈ જે બંધારણ અનુસાર કારોબારી સત્તા સંઘને પ્રાપ્ત થાય છે. હવે આપણે જોઈએ ચોથી બાબત કઈ છે. ચોથી બાબતમાં અનુચ્છેદ 258નો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે અનુચ્છેદ 258 મુજબ સંઘ સરકાર પોતાના કારોબારી કાર્યોની સોંપણી રાજ્યોને કરી શકે છે. એટલે અનુચ્છેદ 258માં એવું કહેવામાં આવ્યું છે કે સંઘ સરકાર પાસે જે પોતાના કારોબારી કાર્યો છે, એટલે કયા હશે? સંઘ યાદીના વિષયો છે એના પરની કારોબારી સત્તા સંઘ પાસે જ છે. હવે આ વિષયની કારોબારી સત્તા છે એ રાજ્યોને સોંપી શકે છે. કોને? રાજ્યોને સોંપણી કરી શકે છે રાજ્યો. હવે આનાથી ઉલટું અનુચ્છેદ 258 છે તો અનુચ્છેદ 258 ક એટલે એનાથી ઉલટું, એટલે સંઘની સંમતિ લઈને રાજ્યો છે સંઘની પ્રથમ પરમિશન લેશે. પરમિશન લઈને રાજ્ય સરકાર પોતાના કારોબારી કાર્યો સંઘને સોંપી શકે છે. એટલે 258 અંતર્ગત સંઘ રાજ્યોને સોંપી શકે છે, અને જ્યારે 258 ક અંતર્ગત સંઘની પરવાનગી લઈને કારોબારી કાર્યો સંઘને સોંપી શકાય છે. એટલે ચોથી બાબત થઈ કે સંઘ પાસે કારોબારી સત્તા ક્યારે પ્રાપ્ત થશે? એટલે કે રાજ્ય આ અનુચ્છેદનો ઉપયોગ કરીને કારોબારી કાર્યો સંઘને સોંપી શકે છે. તો બંધારણ અંતર્ગત આ ચાર બાબતો થઈ કે જેના દ્વારા કારોબારી સત્તા છે એ સંઘને પ્રાપ્ત થાય છે. આ સિવાય સંઘની સંસદ દ્વારા પણ વિવિધ કાયદાઓ ઠરાવો પસાર કરીને પણ આને લંબાવી શકાય છે. એ બંધારણીય નથી હોતું, એ સંઘની સંસદ દ્વારા પસાર કરેલા ઠરાવ અનુસાર હોય છે. એ સંઘની સંસદ છે પોતાની મરજી મુજબ પસાર કરી શકે છે. હવે આપણે જોઈએ કે ભારત એક સમવાય તંત્ર છે. ભારત એક સમવાય તંત્ર છે, એમાં સંઘ યાદી રાજ્ય યાદી બંનેને સ્વતંત્ર વિષયો છે. ત્યારબાદ સંયુક્ત યાદી છે, અને એ સિવાય રાજ્ય યાદી પર ક્યારેક સંઘ છે એ પણ કાયદાઓ બનાવે છે. કારોબારી છે સંયુક્ત યાદી છે એના પર જે કાયદાઓ બનાવવાની સત્તા, કારોબારી સત્તા, આ બધું એકબીજા સાથે જોડાયેલું છે. તો આવી સ્થિતિમાં રાજ્યો વચ્ચે અથવા તો રાજ્ય અને સંઘ વચ્ચે વિવાદની સ્થિતિનું સર્જન થઈ શકે છે. હવે જો ભારતની આંતરિક સીમાઓમાં આવા વિખવાદ થાય, આ ગૃહ યુદ્ધનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે. એટલે કે ભારતની એકતા, અખંડિતતા અને શાંતિ ખૂબ જ મહત્વની છે. આને ધ્યાનમાં રાખીને કેટલોક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે ભારતીય સમવાય તંત્ર હેઠળ સંઘ અને રાજ્ય છે વચ્ચેના સંબંધોમાં પરસ્પર સહકાર સ્થાપવા માટે અને અનેક જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે સંઘ અને રાજ્યો તેમજ રાજ્યો એકબીજા સાથે જોડાઈ રહે, એની વચ્ચે સંબંધો સારા જળવાઈ રહે, એ માટે પણ અનેક જોગવાઈઓ કરવામાં આવી છે બંધારણમાં. એવી 3 જોગવાઈનો આપણે અહીં ઉલ્લેખ કરીશું. 3 જોગવાઈઓ છે જેના કારણે રાજ્યો અને રાજ્ય સંઘ વચ્ચેના સંબંધોને એક નવી ઊંચાઈ આપવામાં આવે, જેથી કરીને શાંતિ સ્થપાઈ રહે, એકબીજા રાજ્યો વચ્ચેની જે જનતા છે, નાગરિકો છે, એના વચ્ચે પણ એકતા જળવાઈ રહે. તો સર્વપ્રથમ વાત કરીએ અનુચ્છેદ 262ની. અનુચ્છેદ 262 શું છે? તો અનુચ્છેદ 262 આપણે જાણીએ છીએ કે નદી વિવાદ સાથે જોડાયેલો છે. આપણે જાણીએ છીએ કે ભારતમાં નદીઓ છે એક કરતાં વધારે રાજ્યોમાંથી મોટા ભાગે પસાર થતી હોય છે. આ કારણે નદીનું જળ છે એનું વિસ્તરણ, કયા રાજ્યને કેટલું પાણી દેવું, કયા રાજ્યને વીજળી કેટલી દેવી, આને લઈને રાજ્યો વચ્ચે વિવાદો ચાલતા હોય છે. જેમ કે કાવેરી નદી વિવાદ આપણે જાણીએ છીએ, આવી રીતે રાજ્યો વચ્ચે નદી વિવાદ જાણતા હોય તો અનુચ્છેદ 262 રાષ્ટ્રપતિને સત્તા આપે છે. અનુચ્છેદ 262 અંતર્ગત રાષ્ટ્રપતિ છે, ભારતના રાષ્ટ્રપતિ, એની પાસે સત્તા છે કે નદી સંબંધી વિવાદોના સમાધાન માટે ન્યાય પંચની સ્થાપના કરી શકે. હવે નદી સંબંધી જો વિવાદ થાય રાજ્યો વચ્ચે, 1, 2, 3 કરતાં વધારે રાજ્યો કે રાજ્ય અને સંઘ વચ્ચે જો વિવાદની સ્થિતિનું સર્જન થાય તો રાષ્ટ્રપતિ પાસે સત્તા છે કે એ એક ન્યાય પંચની રચના કરી શકશે. હવે ન્યાય પંચ જે પ્રમાણે ચુકાદો દેશે, ન્યાય પંચ નિષ્પક્ષપણે નિર્ણય લેશે. એટલે કે ન્યાય પંચમાં
એક નિષ્પક્ષ વ્યક્તિ બેઠા હશે, આ સિવાય જે રાજ્યોનો વિવાદ છે રાજ્યો સંબંધી વ્યક્તિઓ પણ બેઠા હશે પોતાના રાજ્યની સ્થિતિનું વર્ણન કરવા માટે, અને આ બધા સંયુક્તપણે એક નિર્ણય પર આવશે અને એ નિર્ણય લાગુ પાડવામાં આવે છે. એટલે કે આ બધા જ રાજ્યો વચ્ચે સમાધાનની સ્થિતિનું સર્જન કરી શકાય. એના માટે અનુચ્છેદ 262 નદી ન્યાય પંચની રચના કરવામાં આવે. એવી જ રીતે અનુચ્છેદ 263 છે, 262 બાદ 263. હવે નદી સિવાય બીજા કોઈ પણ કિસ્સાઓ છે એમાં રાજ્યો વચ્ચે કે રાજ્ય અને સંઘ વચ્ચે વિવાદની સ્થિતિનું સર્જન થાય તો તેનું સમાધાન કેવી રીતે લઈ આવવું એની વાત અહીંયા કરવામાં આવી છે. તો અહીંયા જેવી રીતે રાષ્ટ્રપતિને સત્તા છે એવી જ રીતે અનુચ્છેદ 263 પણ રાષ્ટ્રપતિને સત્તા આપવામાં આવી છે કે સંઘ અને રાજ્યો વચ્ચે તથા રાજ્ય અને રાજ્ય વચ્ચે વિવાદ થયો હોય ત્યારે સહકાર સ્થાપવા માટેની વચ્ચે સહકાર સ્થાપવા માટે તથા વિવાદો છે એના નિવારણ લાવવા માટે, વિવાદોના નિવારણ લાવવા માટે આંતરરાજ્ય પરિષદ સ્થાપિત કરી શકે. આંતરરાજ્ય પરિષદ અનુચ્છેદ 263 શેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? તો આંતરરાજ્ય પરિષદ. આંતરરાજ્ય પરિષદનો ઉલ્લેખ ક્યાં કરવામાં આવ્યો છે? અનુચ્છેદ 263 કે રાષ્ટ્રપતિને સત્તા છે કે તેની સ્થાપના કરી શકે છે. તો આ અનુચ્છેદ 263 ઉપયોગ કરીને ભારતમાં પ્રથમવાર 1990 આંતરરાજ્ય પરિષદની સ્થાપના કરવામાં આવી. 1990 ભારતમાં આંતરરાજ્ય પરિષદની સ્થાપના કરવામાં આવી. આ થઈ બીજી બાબત. હવે ત્રીજી બાબત પણ છે કે જેના દ્વારા રાજ્યો અને રાજ્ય સંઘ વચ્ચે સહકાર સ્થાપવાની કોશિશ કરવામાં આવી છે, જેથી ભારતનું સમવાય તંત્ર મજબૂતી છે એટલે કે મજબૂત સમવાય તંત્ર બની રહે છે. એ છે 101મો બંધારણીય સુધારો. હવે મિત્રો આપણે જાણીએ છીએ 101મો બંધારણીય સુધારો એટલે જીએસટી. ભારતમાં જીએસટીનું અમલીકરણ 2016થી કરવામાં આવ્યું. તો જીએસટી અમલીકરણ કરવામાં આવ્યું એ 101માં બંધારણીય સુધારા દ્વારા કરવામાં આવ્યું. એટલે કે બંધારણમાં કેટલાક સુધારાઓ કરવામાં આવ્યા છે, કેટલાક અનુચ્છેદ ઉમેરવામાં આવ્યા છે અને ત્યારબાદ જે જીએસટી છે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એને લાગુ પાડવામાં આવ્યું છે. તો આ 101માં બંધારણીય સુધારા દ્વારા બંધારણમાં એક નવો જ અનુચ્છેદ ઉમેરવામાં આવ્યો. એ છે અનુચ્છેદ 279 ક અથવા તો અનુચ્છેદ 279 એ. આ નવો અનુચ્છેદ ઉમેરવામાં આવ્યો છે 279 અ અથવા તો ક કહી શકીએ. નવો અનુચ્છેદ ઉમેરવામાં આવ્યો, જે પેટા અનુચ્છેદ નથી, સ્વતંત્ર અનુચ્છેદ છે. અને આ અનુચ્છેદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે જીએસટી પરિષદનો. જીએસટી પરિષદનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે જીએસટી પરિષદ છે એની સ્થાપના કરવામાં આવી છે, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ લાગુ થયા બાદ 6 મહિનાની અંદર જીએસટી પરિષદની રચના કરવામાં આવશે. જો કે હાલમાં જીએસટી પરિષદની રચના થઈ ગયેલી છે અને હાલમાં કાર્યરત પણ છે, જેના અધ્યક્ષ સામાન્ય રૂપે ભારત સરકારના જે નાણામંત્રી હોય છે એ હોય છે. અને આપણે જાણીએ છીએ કે જીએસટીની બેઠકો સમયે બેઠકો મળતી હોય છે. 36મી જીએસટી પરિષદની બેઠક, 37મી બેઠક, અને જીએસટી પરિષદની બેઠકમાં રાજ્યો છે, રાજ્યોને પણ હિસ્સેદારી આપવામાં આવી છે. એટલે કે રાજ્યોને 2/3 હિસ્સેદારી આપવામાં આવી છે જીએસટી પરિષદમાં. એટલે કે સંઘ પણ હોય છે અને રાજ્યો પણ હોય છે. હવે બધા સાથે મળીને જીએસટી સંબંધિત નિર્ણયો લેશે. કઈ બાબતમાં કેટલો ટેક્સ લગાડવો, કેમાં 0% લગાડવો, કેમાં 18% લગાડવો, આ બધા જ નિર્ણયો જીએસટી પરિષદ દ્વારા લેવામાં આવે છે અને બધાની સંમતિ દ્વારા લાગુ પાડવામાં આવે છે. એટલે કે રાજ્યો અને સંઘ વચ્ચે સહકાર સ્થાપિત થાય, સહકાર બની રહે અને ભારતનું સમવાય તંત્ર મજબૂત બની રહે એવા જ ઉદ્દેશ્યથી જીએસટી પરિષદ છે એની સ્થાપના કરવામાં આવે. તો આ વાત થઈ ભારતમાં સંઘ છે અને રાજ્યો છે એની વચ્ચે કારોબારી સત્તાની વહેંચણી કેવી રીતે કરવામાં આવે છે, રાજ્યોને ક્યાં કારોબારી સત્તા પ્રાપ્ત છે, સંઘને ક્યાં પ્રાપ્ત છે, બંને વચ્ચે સમન્વય કેવી રીતે સ્થાપિત કરવામાં આવે છે, સહકાર કેવી રીતે સ્થાપિત કરવામાં આવે છે તેની વાત કરવામાં આવી. હવે આના પછીના વિડીયો લેક્ચરમાં આપણે વાત કરીશું ભારત સંઘ અને રાજ્યો છે એના વચ્ચે નાણાકીય સત્તાની વહેંચણી છે કેવી રીતે કરવામાં આવે છે એ વાત કરીશું. તો મિત્રો આ વિડીયો આપને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક કરો અને આપના મિત્રો સુધી વિડીયોને શેર કરો. અને જો હજુ સુધી આપે માય જીપીસી ક્લાસ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, થેન્ક યુ.